નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે મિત્તલ. આપણે આ કાર્યક્રમમાં દરરોજ અલગ અલગ વિષય પર માર્ગદર્શન અને જાગૃતતા ફેલાવવાના હેતુથી ઉદ્ભવતા પ્રશ્નોનું સમાધાન મેળવતા હોઈએ છીએ અને તે માટે નિષ્ણાતો સાથે ચર્ચા કરતા હોઈએ છીએ. જો વાત કરવામાં આવે આજના સમયમાં તો યુવા પેઢીની ખાવા પીવાની જે ટેવ છે તે ખૂબ જ બદલાઈ ચૂકી છે. રોગો મનુષ્યને આ ટેવને લીધે ઘેરી લે છે અને યુરિક એસિડની જે સમસ્યા છે તે આજકાલ સામાન્ય બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ચિંતાની વાત તો એ છે કે હવે 30-40 વર્ષની ઉંમરમાં પણ યુરિક એસિડ વધવાના જે કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે. ખરાબ ખાવાની આદતો તેનું મુખ્ય કારણ હોઈ શકે છે અને આવી જ સ્થિતિમાં ખાણીપીણીની આદતો પર ધ્યાન આપવાની ખૂબ જ જરૂર થઈ પડતી હોય છે. જો તમારા શરીરમાં યુરિક એસિડ વધે છે તો તે ઘણા રોગોનું કારણ બને છે અને તેથી જ યુરિક એસિડને નિયંત્રિત કરવું ખૂબ જ જરૂરી હોય છે. તો તેને સમયસર નિયંત્રિત ન કરવામાં આવે તો તે સંધિવા તરફ પણ દોરી જાય છે. હવે તમે વિચારશો કે આ યુરિક એસિડ શું છે, તે શા કારણે વધે છે, તે આજ આપણે જાણીશું અને તેની માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ડૉક્ટર રાજદીપ ધંધુકિયા, પ્લમોનોલોજિસ્ટ છે તેઓ. જી રાજદીપજી, આપનું સ્વાગત છે બુલેટિન ઇન્ડિયામાં. અત્યારે આજે આપણે જે વાત કરી રહ્યા છીએ યુરિક એસિડ વિશે, તો શું છે આ યુરિક એસિડ જે લોકોના શરીરમાં વધે છે તો એટલી બધી પીડાઓ ઉત્પન્ન કરે છે? થેન્ક યુ બુલેટિન ઇન્ડિયા અને કોંગ્રેચ્યુલેટ ટુ બુલેટિન ઇન્ડિયા કે આ પ્રકારનું જે તમે એક મુહિમ ચલાવો છો કે જેથી સામાન્ય લોકોને જે હેલ્થ રિલેટેડ ઇસ્યુઝ છે એની જાણકારી આપવા પ્રયત્ન કરો છો એ ખૂબ જ એક એપ્રિસિએબલ એક્ટ છે અને આ જ રીતે આગળ પણ કરતા રહો એ માટે મારી શુભેચ્છા. હવે આપણે મેઇન કમ ટુ ધ ટોપિક યુરિક એસિડ. એ કોઈ એબનોર્મલ વસ્તુ નથી. ફર્સ્ટ ઓફ ઓલ દરેકના બોડીમાં એ વસ્તુ પ્રેઝન્ટ છે પણ પ્રીફોર્મ વસ્તુ નથી. જેમ કે ઘણી વસ્તુ પ્રીફોર્મ છે, આપણે ખાઈએ છીએ, ફૂડ ખાઈએ છીએ, એ બધી વસ્તુ પ્રીફોર્મ છે. પણ જે કઈ વસ્તુ આપણે ખાઈએ છીએ બોડીમાં જાય છે પછી એનું મેટાબોલિઝમ થાય છે. કારણ કે બોડીને કામ કરવા માટે શક્તિની એનર્જીની રિક્વાયરમેન્ટ હોય છે અને આના માટે જે એકદમ મોલેક્યુલર લેવલે જાય તો સૌથી આપણો એનર્જીનો સોર્સ છે એ છે એટીપી, જેને એટીપી કહેવાય છે. આ જે એટીપી સુધી પહોંચવાની પ્રોસેસ છે એનું જે મેટાબોલિક એક્ટિવિટી છે એની બાય પ્રોડક્ટ છે યુરિક એસિડ, જે દરેક વ્યક્તિના શરીરમાં પ્રેઝન્ટ હોય જ છે. કારણ કે એના સિવાય પોસિબલ જ નથી કે એટીપીનું પ્રોડક્શન થાય. એટલે યુરિક એસિડ ઇઝ અ નોર્મલ સબસ્ટન્સ ઓફ બોડી, ઓફ અવર બોડી. પણ જયારે પ્રોબ્લેમ ક્યારે થાય છે કે જયારે એની માત્રામાં વધારો થઈ જાય છે ત્યારે. એના કારણ કોઈ પણ હોઈ શકે એ આપણે આગળ જેમ જેમ વાતચીત કરશો એટલે આપણને ખ્યાલ આવશે. એટલે યુરિક એસિડ એ કેમિકલ છે જે બોડીમાં હંમેશા હોય જ છે પણ જયારે વધી જાય છે એ સમયે આપણા બોડીને તકલીફ ઉભી કરે છે. જી ડોક્ટર, આ યુરિક એસિડ જે છે તે થવા પાછળના કારણો શું હોય શકે, તે શા કારણે શરીરમાં વધતું હોય છે? સૌથી પહેલા તો બે મુખ્ય રીતે હોય છે કે જેના કારણે યુરિક એસિડ વધી છે. એક તો બહારથી એનો ઇનફ્લો વધી જાય છે, એવી કોઈ વસ્તુ કે જેમાં યુરિક એસિડનું પ્રમાણ મેટાબોલિઝમ થઈને યુરિક એસિડ બનવાનું પ્રમાણ વધી શકે એવી કોઈ વસ્તુ આપણે જ્યારે ખાઈએ છીએ કે બોડી એને પ્રોપરલી એની જે થ્રેશોલ્ડ છે બોડીનો એને મેટાબોલિઝમ કરવાનો અને શરીરમાંથી બહાર નીકળવાની જે કેપેસિટી છે એને આપણે ક્રોસ કરી જઈએ એટલે યુરિક એસિડનો વધારો થશે. તો એ બેઝિકલી આપણે ફૂડ જે કંઈ પણ લઈએ છીએ એ ફૂડ એના માટે મેઇન રીઝન છે. બીજું સર્ટેન ડિસીઝીસ, કે ફૂડ હવે આપણે નોર્મલ જ લઈએ છીએ પણ બોડીમાં ઇટસેલ્ફ અમુક ડિસીઝીસ છે કે જેના કારણે આ મેટાબોલિક અને શરીરમાંથી બહાર કાઢવાની જે પ્રક્રિયા છે એ કેપેસિટી ઓછી થઈ ગયેલી છે એટલે એના કારણે એ વસ્તુ નથી થઈ શકતી. એટલે આ બે મુખ્ય કારણ છે કે જેનાથી શરીરમાં યુરિક એસિડ વધે છે. જી ડોક્ટર, આપણે કોઈ બી રોગો હોય અને તેની જો દવા લેતા હોય આપણે તો તેની અસરને કારણે પણ જે યુરિક એસિડ છે તે વધી જતો હોય છે? બિલકુલ. હું જેમ કે હું પલ્મોનોલોજિસ્ટ છું, મારા ઘણા જ પેશન્ટ હોય છે ટ્યુબરક્યુલોસિસના, તો ટ્યુબરક્યુલોસિસની જે ટ્રીટમેન્ટ છે એની જે મેઇન દવા છે, મુખ્ય દવા છે અને સૌથી એફિશિયન્સી વાળી દવા છે, એની આડઅસરના ભાગરૂપે યુરિક એસિડ વધી શકે છે.
બીજા પણ ડિસીઝ છે, જેમ કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, એના પણ અમુક અમુક ગ્રુપ્સ ની જે દવા છે એ દવાઓ પણ યુરિક એસિડનું પ્રમાણ વધારી શકે છે. પણ એનો મતલબ એવો બિલકુલ નથી કે આપણે દવા જ ના લઈએ, બરાબર છે? એ જે પણ જે તે રોગના નિષ્ણાત ડોક્ટર છે જેના અંડરમાં આપણે ટ્રીટમેન્ટ શરૂ છે, એ રેગ્યુલર ટાઈમે એસેસમેન્ટ કરતા રહે છે અને એકોર્ડિંગલી દવામાં પણ ચેન્જીસ કરતા રહે છે. એટલે દવા પણ એક કારણ છે કે જેનાથી યુરિક એસિડનું લેવલ બોડીમાં વધી શકે. જી ડૉક્ટર, હાલ જ જાણવા મળ્યું છે કે જે 30 થી 40 વર્ષની જે ઉંમરના જે લોકો છે, જે યુવાનો છે, તેઓને પણ આ જે યુરિક એસિડની જે સમસ્યા છે તે ઉદ્ભવી રહી છે, તો તેનું કારણ શું કહી શકાય? બિલકુલ, ખાલી યુરિક એસિડ જ નહીં, બીજા ઘણા બધા ડિસીઝીસ છે જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર, કે જે જૂના જમાનામાં 50-60 વર્ષ પછી જ જોવા મળતા હતા. હવે ધીમે ધીમે એની ઉંમર છે, એની જે રોગ શરૂઆત થવાની ઉંમર છે એ ઘટતી જાય છે. એ હવે 30 વર્ષ 40 વર્ષ, અમુક કિસ્સામાં 20-25 વર્ષે પણ શરૂ થાય છે. તો આના દરેક જે આવા રોગ છે એ આપણે નોન ઇન્ફેક્શિયસ કેટેગરીમાં આવે છે, કે જે આપણી લાઈફસ્ટાઈલ છે એના કારણે આ વસ્તુ ડેવલપ થતી જાય છે. તેનું મેઇન કારણ પણ આ જ છે, આપણી ખોરાકની આદત. જેમ કે અત્યારે ટુ લુક કુલ, રાઈટ, જે આપણે કુલ દેખાવા માટે યંગસ્ટર્સ જે પેલા એડિક્શન જે લેવલ હતું આપણે સોસાયટીમાં, જેમ કે આલ્કોહોલ, ઇટ્સ અ મેઇન રીઝન એન્ડ મેઇન આઉટસાઇડ ફૂડ કે જે યુરિક એસિડ વધારી શકે છે, જે પેલા ડ્યુ ટુ સોશિયલ પ્રેશર મેની રિસ્ટ્રિક્શન યંગસ્ટર્સ વેર અવે ફ્રોમ ધ આલ્કોહોલ. હવે એ લેવલ છે હવે એકદમ યંગ એજમાં પણ બધાને ઇઝીલી મળતું થઈ ગયું છે, એટલે આલ્કોહોલનું કન્ઝમ્પશન વધવા લાગ્યું છે, નંબર વન એ કારણ છે. બીજા બધા એડિક્શન્સ પ્લસ ફાસ્ટફૂડ, કે જેમાં ફાસ્ટફૂડ, જંક ફૂડ, કે જેમાં ઓનલી એન્ડ ઓનલી કાર્બોહાઈડ્રેટ, અને એ પણ એ પ્રકારની કાર્બોહાઈડ્રેટ કે જે આપણા બોડી માટે નુકસાનકારક છે, એમાં કોલ્ડ ડ્રિંક્સ છે, ફાસ્ટફૂડ, બર્ગર, પીઝા, કોઈ પણ આ પ્રકારના દરેક ફૂડ છે જેમાં ફ્રુક્ટોઝની માત્રા અને સુક્રોઝની માત્રા વધારે હોય છે. જેમ કે કોલ્ડ ડ્રિંકમાં ઇવન કંપની વાળા પણ આપણને લખીને આપે છે કે આમાં ન્યુટ્રિશિયસ વેલ્યુ ઝીરો છે, ટોટલી અને ટોટલી સુગર જ આવે છે. છતાં પણ એ ટ્રેન્ડ છે, ક્રેઝ છે, અને પ્લસ સોશિયલ મીડિયામાં રીલ્સ ને આ તે એના કારણે ઇન્ફ્લુઅન્સ બધા થાય છે, અને આ રીતે ફૂડ હેબિટ ચેન્જ થઈ છે, એના કારણે યંગસ્ટર્સમાં પણ આ પ્રકારની બીમારી છે હવે જોવા મળવા લાગી છે. જી ડોક્ટર, મતલબ કહી શકાય કે આ દેખાદેખીને કારણે જે લોકો છે એકબીજાનું જોઈ અને જે ન ખાવાનું હોય તે પણ ખાઈ લેતા હોય છે અને એ વસ્તુ પોતાના શરીરમાં ઝેરની જેમ તેઓ પચાવતા હોય છે, જેને કારણે આવી જે સમસ્યાઓ છે તેનો શિકાર તેઓ બનતા હોય છે. બિલકુલ, આપણે પ્રીવિયસલી પણ જોઈએ અમુક યંગસ્ટર સિવાય પણ શરૂઆતના 8 થી 15-20 વર્ષ પહેલા જોઈશું તો નોનવેજ એટલું પ્રિવેલન્ટ નહોતું આપણા સોસાયટીમાં. પણ હવે એ પણ એક લુક કે સારું કે હવે અમે એવું કંઈ માનતા નથી, એના કારણે નોનવેજનું અમાઉન્ટ છે એ પણ લોકો ખૂબ જ પ્રમાણમાં લેવા લાગ્યા છે. તો જે પ્રી નોનવેજ ઇઝ આપણી બોડીને જરૂરિયાત છે, પ્રી ફોર્મડ છે, તો એ એક્સેસિવ અમાઉન્ટમાં બોડીમાં એન્ટર થાય છે, પ્રોટીન મટીરિયલ છે, એટલે બોડીની પછી જરૂર કરતા વધારે માત્રામાં મળે છે, અને જે મેટાબોલિઝમ તો થવાનું છે બોડીમાં, ને શરૂઆતમાં મેં જેમ જણાવ્યું કે યુરિક એસિડ બાય પ્રોડક્ટ છે, મેટાબોલિક પ્રોડક્ટ છે, જેટલું આપણામાં આવવાનું છે એને મેટાબોલાઇઝ કરશે એટલે એ વસ્તુ વધારે પ્રમાણમાં બનવાની છે અને બોડીની કેપેસિટી કરતા વધી જાય છે, એટલે એ પણ એક કારણ છે કે અત્યારે હવે આપણને વધારે માત્રામાં આ વસ્તુ જોવા મળે છે. જી ડોક્ટર, આ યુરિક એસિડનું પ્રમાણ જ્યારે શરીરમાં વધી જતું હોય છે ત્યારે શરીરમાં કેવા પ્રકારના લક્ષણો જે છે તે દેખાતા હોય છે, જેથી કરીને ખબર પડે કે આ યુરિક એસિડમાં વધારો થયો છે? બે રીતે આપણે એને ક્લાસિફાઈ કરી શકીએ. એક તો જે આપણને તરત જ દેખાશે, જેમ કે નાના આપણે જોઈન્ટ્સ હોય છે, ફિંગરના જોઈન્ટ હોય છે, એલ્બો, ગરદનની જે જોઈન્ટ હોય છે, ત્યાં આગળ આપણને ચકડા પણ અનુભવ થશે, પ્લસ મુવમેન્ટ કરશો તો આપણને પેઇનફુલ સેન્સેશન આવશે, પેઇનફુલ મુવમેન્ટ થશે, અને ઘણી વખત સ્કિન પર રેશિસ પણ જોવા મળે છે, ખાસ કરીને જે જોઈન્ટ્સના ભાગ છે ત્યાં આગળ. તો આ બધા પ્રાઇમરી લક્ષણ છે
કે જે વ્યક્તિને પર્સનને તરત જ એલર્ટ કરે છે, જી એટલે એનાથી આપણે વી શુડ બી એલર્ટ અને કન્સલ્ટ હેલ્થ કેર પ્રોવાઈડર. બીજી વસ્તુ છે એની લોંગ ટર્મ ઇફેક્ટ છે કે જે બોડીમાં દરેક જગ્યાએ વસ્તુ ઇફેક્ટ કરે, જેમ કે વાસ્ક્યુલર લેવલે, પેન્ક્રિયાસ લેવલે, એના કારણે લાંબા ગાળે પછી ડાયાબિટીસ થવું, બ્લડ પ્રેશર આવવું, કિડનીના રોગ થવા, આ બધી લાંબા ગાળાની અસર છે કે જે પેલા અલગ રોગ સ્વરૂપે આપણને દેખાય છે. અને એમાં જયારે અમે ફર્ધર ઇન્વેસ્ટિગેટ કરીએ છીએ ત્યારે ઘણી વખત આ કારણ મળે છે કે એના યુરિક એસિડના કારણે જ આ બધી વસ્તુ ડેવલપ થઈ છે. જી, આ યુરિક એસિડમાં વધારો થાય પછી જે રોગો છે તે કેવા પ્રકારના થતા હોય છે, કયા કયા રોગો આમાં થતા હોય છે? બિલકુલ, યુરિક એસિડ ને કારણે હવે બંને વાઇસા વર્સા છે. પ્રી એક્ઝિસ્ટિંગ રોગ હશે તો એના કારણે યુરિક એસિડ વધી શકે, ને યુરિક એસિડ વધશે એના કારણે જે રોગ આપણને યુરિક એસિડ નું લેવલ વધારે છે એ રોગ થઈ શકે. તો આવા રોગોમાં જોઈએ તો સૌથી પહેલા તો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હાર્ટ એટેક, ઘણી વખત ગર્ભવતી મહિલાઓમાં પ્રી એક્લેમ્પસિયા અમે ટર્મ કહીએ છીએ એ પ્રકારનો રોગ, આ બધા જ પ્રકારના જે રોગો છે, અને મેટાબોલિક સિન્ડ્રોમ કે જેમાં દરેક રોગ છે એક નહીં પણ દરેક એક ગ્રુપમાં જ થશે, ડાયાબિટીસ થશે, બ્લડ પ્રેશર થશે, લિપિડ લેવલ ઉપર નીચે થઈ જશે બોડીમાં, એટલે આ બધા જ પ્રકારના રોગ છે જે યુરિક એસિડ ને આપણે આભારી ગણી શકે કે એક વાર યુરિક એસિડ વધવાનું શરૂ થાય છે એને આપણે એડ્રેસ નથી કરતા અથવા નિગ્લેક્ટ કરતા જઈએ છીએ, તો અલ્ટિમેટલી ઇન લોંગ ટર્મ આ પ્રકારના જે રોગો છે એમાં ડેવલપમેન્ટ થાય છે. પછી જી ડૉક્ટર, આ બધા જે પ્રકારના આપે રોગોની જે વાત કરી કે એ લાંબા સમય થતા હોય છે, પરંતુ જે લોકો આ રોગોથી પીડાતા હોય, થાઇરોઇડ છે અથવા તો ડાયાબિટીસ છે, તો કહી શકાય કે યુરિક એસિડનું પ્રમાણ એમાં વધારે હશે? બની શકે છે, જ્યારે યુરિક ખાસ કરીને ડાયાબિટીસ, ડાયાબિટીસ એવો રોગ છે કે યુરિક એસિડ જો પહેલેથી વધારે હશે, જેમ કે કોઈને યુરિક એસિડ વધારે હોવાનું જો આપણે ફેક્ટર ગણીએ, રિસ્ક ફેક્ટર, તો મેલ જેન્ડર હોય, ફેમિલીમાં બીજા કોઈને આવી હિસ્ટ્રી હોય, અથવા નાનપણથી ડાયાબિટીસ હોય, આ પ્રકારના લોકોમાં યુરિક એસિડ વધારે હોવાનું શક્યતા છે. હવે જ્યારે ડાયાબિટીસમાં યુરિક એસિડ નું લેવલ વધારે હોય છે તો સૌથી મોટો પ્રોબ્લેમ એ થાય છે કે ઇન્સ્યુલિન જે મેઇન દવા છે કે જે સુગર નું લેવલ ડાઉન કરે છે, તો યુરિક એસિડ છે રેઝિસ્ટન્સ વધારી આપે છે, એટલે એને કંટ્રોલ કરવું પણ મુશ્કેલ થાય છે. એટલે ડેફિનેટલી કે ડાયાબિટીસ અને બીજા પણ રોગો છે એમાં જો યુરિક એસિડ કંટ્રોલમાં ના હોય તો એને કંટ્રોલ કરવામાં પણ આપણને મુશ્કેલી આવી શકે છે. જી, આ બધા રોગો હોય અને યુરિક એસિડમાં વધારો થઈ ગયો હોય તો એ ખતરો થઈ શકે છે લોકોને? બિલકુલ, જે તે ઇલનેસ આપણે જોઈ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, થાઇરોઇડ છે, એક્લેમ્સિયા છે, જો કિડનીના રોગો છે, જો એ રોગ કંટ્રોલ નહીં થાય તો એની બીજી જે કન્સિક્વન્સીસ હોય છે, જે લાંબા ગાળે ડાયાબિટીસ છે તો આંખમાં દેખાવામાં પ્રોબ્લેમ થઈ શકે, કિડનીના રોગ ડેવલપ થઈ શકે, નસું સુકાઈ જાય, આવી બધી તકલીફ થાય, એટલે ડેફિનેટલી જો એ યુરિક એસિડ કંટ્રોલમાં નહીં હોય તો આ વસ્તુ કંટ્રોલ નથી થતી, અને એ રોગના કારણે જે બધી સિક્વન્સીસ છે, કન્સિક્વન્સીસ, એ ડેવલપ થાય છે, એટલે ચોક્કસથી એ આપણને અસર કરે છે. જી જી ડોક્ટર, આ યુરિક એસિડથી જો લોકો પીડાતા હોય, તેઓનું જે પ્રમાણ છે શરીરમાં તે વધી ગયું હોય, તો તેનાથી બચવા માટે શું કરવું જોઈએ, તેનાથી કેવી રીતે બચી શકાય? સૌથી બેસ્ટ છે કે પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર. દવા આપણે લેવા જઈએ એના કરતા એ વસ્તુ ઘટાડી દઈએ. શરૂઆતમાં વચ્ચે આપણે વાત કરી, સૌથી પહેલું છે આપણું ડાયટ ફેક્ટર, તો ખાસ કરીને પ્યોર સુગરી ફૂડ છે, પ્યોર જંક ફૂડ છે, એ આપણી ડાયટમાંથી એને હટાવવું ખૂબ જ જરૂરી છે. એ વસ્તુ જશે તો ઓટોમેટિક 50% કેસીસ છે તો ઓટોમેટિક જ રિઝોલ્વ થઈ જશે. બરાબર છે, ઘણી વખત પેશન્ટમાં જોવા મળતું હોય છે કે એક તરફથી આપણે આ કેસમાં જંક ફૂડ અથવા સુગરી ફૂડને એવું ગણી લે કે ઝેર છે, એક તરફથી ઝેર પણ લેશે અને ઝેર. જી ડોક્ટર, એનું મારણ પણ લેશે. હવે એમને ખબર એવી રીતે કરશે કે હું તો ભાવે છે, હું ખાઉં છું અને જરૂર પ્રમાણે ઇન્સ્યુલિન 5 યુનિટ વધારે લઈ લઈશ, તો આ પ્રકારની પણ જે માઇન્ડસેટ છે એ પણ બોડીને નુકસાનકારક છે.
એટલા માટે ફૂડ છે સૌથી મહત્વનું છે. આપણે ગુજરાતીમાં કહેવત પણ છે અન્ન તેવો ઓળખા, કે કોઈ પણ ફૂડ ખાઈએ છીએ એની દરેક આપણા બોડી ઉપર ઇફેક્ટ હોય જ છે, એટલે ખૂબ જરૂર છે. બીજી વસ્તુ છે, જે વસ્તુ છે તો એની ટ્રીટમેન્ટ પણ યોગ્ય રીતે લે. પછી શરૂઆતમાં આપ જોયું, હવે ગૂગલ બધા કરતા જાય છે. આપણે શરૂઆતમાં તમે પ્રશ્ન પૂછો કે અમુક દવાથી થાય છે, રાઈટ? તો ગૂગલમાં જોઈ લેશે કે આ દવાથી થાય છે અને જાતે જ ડોક્ટર બનીને દવા બંધ કરી દેશે, એટલે જે મેઇન રોગ છે એ પણ કંટ્રોલમાં નહીં આવે. એ આ બધી તકેદારી રાખવી ખૂબ જરૂરી છે કે વિધાઉટ હેલ્થ કેર ઇન્સ્ટ્રક્શન જાતે જાતે કોઈ સ્ટેપ્સ ના લે. અને સાથે સાથે લાઇટ એક્સરસાઇઝ, જે હવે આજના સમયમાં બહુ ધીમે ધીમે એ વસ્તુ બંધ થતી જાય છે. મોર્નિંગ વોક છે, ઇવનિંગ વોક છે, સિમ્પલ યોગાસન છે, કોઈ પણ ફિઝિકલ એક્ટિવિટી એ જરૂરી છે, જેથી આપણે યુરિક એસિડ નું લેવલ આપણે દવા વગર પણ ઘટાડી શકીએ. જી, જ્યારે યુરિક એસિડનું જે લેવલ છે તે ઘરે જે છે તે કંટ્રોલમાં ન આવી શકે અને જ્યારે ડૉક્ટર પાસે આ યુરિક એસિડની જ્યારે દવા લેવામાં આવતી હોય છે, તો આ યુરિક એસિડની સમસ્યામાં કયા પ્રકારની દવા આપવામાં આવતી હોય છે અને આ રોગ માટે, જો કે એ બીમારીને અનુકૂળ આપવામાં આવતી હોય છે, દર્દીને જો કોઈ પ્રકારની બીમારી હોય તો એને અનુલક્ષીને આપવાની આવતી હોય છે, પણ જે નોર્મલ દવાઓ હોય છે તે કયા પ્રકારની હોય છે, કઈ દવા આપવામાં આવતી હોય છે? એક તો સિમ્પલ યુરિક એસિડ ના કારણે જ્યારે સાંદરમાં ભરાવો થઈ જાય છે, કે મોટા ભાગના પેશન્ટ એ કમ્પ્લેન હશે ત્યારે જ જવાના છે. એમને તકલીફ થશે, દેખીતી તકલીફ તો જવાના છે, જેમ કે પેઇન થાય છે, તો એના માટે સૌથી પહેલા તો અમે જે સોજો ઓછો કરે જેથી એમનું પેઇન ઓછું થાય એ પ્રકારની દવા આપતા હોઈએ છીએ. બીજું છે કે યુરિક એસિડ બનવાનું ઓછું થાય એવી દવા આપીએ. ત્રીજી એવી દવા હોય છે કે જે શરીરમાંથી પેશાબ દ્વારા યુરિક એસિડ નો નિકાલ થાય છે, એટલે આ પ્રકારની દવા હોય છે કે જેથી દર્દીને રાહત થાય અને ભવિષ્યમાં ફરી યુરિક એસિડ નું લેવલ ના આવતી. જી, ઓકે. જી ડોક્ટર, આ યુરિક એસિડમાં લોકોને જે વધી ગયું હોય તો તેઓએ કયા પ્રકારનું ખાવાનું ખાવું જોઈએ અને કઈ વસ્તુ જે છે તેને અવોઇડ કરવી જોઈએ ખાવામાં? બરાબર છે. સૌથી પહેલા તો જો દારૂની ટેવ હોય તો એ બિલકુલ બંધ કરી દેવી જોઈએ. દારૂ સદંતર પણ બંધ કરવો જોઈએ. નોનવેજ, જેમાં રેડ મીટ છે, પછી સી ફૂડ છે, આ પ્રકારનું ડાયટ બંધ કરવી જોઈએ. સુગર, ફ્રુક્ટોઝ અને સુગર વાળ પ્લસ આર્ટિફિશિયલ સ્વીટનર્સ હવે બહુ બધા આવે છે, જેમ કે સોફ્ટ ડ્રિંકમાં પણ એ હોવાનું, આ પ્રકારની ડાયટ છે એ પણ બંધ કરવી જોઈએ. પ્લસ શું લેવું જોઈએ કે જેનાથી આપણને રિસ્ક ઘટાડશે, તો એક તો ફાઈબર ડાયટ રાખવી જોઈએ જેથી શરીરમાંથી એબ્સોર્પ્શન થવાનું જ ઘટાડી દેશે. ચેરી છે, પછી વિટામિન સી વાળા ફ્રૂટ છે એ લઈ શકાય, કોફી નિયંત્રિત માત્રામાં લઈ શકાય, ડેરી પ્રોડક્ટ છે એ નિયંત્રિત માત્રામાં લઈ શકાય. તો આ બધા જે ફૂડ છે એ આપણને હેલ્પફુલ હોય છે કે જેનાથી યુરિક એસિડ લેવલ ઓછું થશે. અને જે મેં જણાવ્યું કે જે ના લેવાથી પણ યુરિક એસિડ ઓછું રહેશે, જેમ કે આલ્કોહોલ, રેડ મીટ, સી ફૂડ અને કોઈ પણ એક્સેસિવ સુગર વાળી કોઈ પણ ફૂડ છે એને અવોઇડ કરવું જોઈએ. જી ડોક્ટર, જ્યારે કેન્સરના દર્દી હોય અને તેઓ કિમિયોથેરાપી લેતા હોય તો તેઓના જે આ યુરિક એસિડનું જે લેવલ છે તે વધી જતું હોય છે? કોઈ કોઈ દવાથી વધી શકે, પણ જેમ કીધું રિસ્ક બેનિફિટ જોવો પડે છે કે દવા બંધ કરવાથી હવે યુરિક એસિડ ડેફિનેટલી નહીં વધે, પણ એ દવા બંધ કરવાથી કેન્સર વધી જવાનું હોય તો એ રિસ્ક સાથે પણ એ દવા આપણે શરૂ રાખવી પડે. જોડે જોડે જે હમણાં વાત કરી કે યુરિક એસિડને કંટ્રોલમાં રાખવાની જે દવા હોય છે એ ડોક્ટર, જે ટ્રીટિંગ ડોક્ટર હોય છે એને પણ એડ કરી આપે છે, જેથી એ લેવલ કંટ્રોલમાં રહી શકે. જેથી બંને વસ્તુ આપણે બોડીને જે જરૂરી છે એમાં તો એવું શક્ય નથી કે આપણે દવા બંધ કરી દઈએ, એટલે એ દવા પણ આપી શકાય અને એને આડઅસર છે એને પણ કંટ્રોલમાં રાખી શકે. જી, નોર્મલ સ્ત્રી પુરુષમાં આ યુરિક એસિડનું જે લેવલ છે તેની રેન્જ શું હોય છે? નોર્મલ જોવા જઈએ તો 3.5 થી 7, 7.5 સુધીનું રેન્જ છે એ આપણે મિલીગ્રામ પર ડેસીલીટર એ નોર્મલ રેન્જ કહેવાય છે. એનાથી ઉપર જાય છે ત્યારે એ વસ્તુ તકલીફ કરે છે.
જી યુરિક એસિડ જે છે, હમણાં જ જે રિપોર્ટ આવ્યો તેમાં 30-40 જે વયની ઉંમરના જે વ્યક્તિઓ છે તેમાં વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. પરંતુ આ તો હાલની વાત થઈ, પહેલાના જમાનામાં આ જે યુરિક એસિડની સમસ્યા છે તેના કેસો કેવા પ્રકારના હતા, તેમાં વધારે વધારો હતો કે ઘટાડો હતો, કે પછી એ કઈ ઉંમરે થતા હતા? પહેલાના સમયમાં રિલેટિવલી ઓછા હતા. એક તો જે યંગસ્ટરમાં જે અત્યંત મેઇન રીઝન છે, ફૂડ હેબિટ્સ ત્યારે સારી હતી, અથવા તો આ પ્રકારનું ફૂડ અવેલેબલ જ નહોતું. એટલે આપણે એવું પણ નહીં કહીએ કે અત્યારની જનરેશન છે ટોટલી ખરાબ જ છે કે એમને આવું જ ભાવે છે. કદાચ એ સમયે આ બધું અવેલેબલ હોત તો ત્યારે પણ લોકો ખાતા, પણ એ બેઝિકલી અનઅવેલેબિલિટી હતી. એટલે ત્યારે રિલેટિવલી લેટર સ્ટેજમાં થતું, જ્યારે ઓલ્ડ એજ આવે છે 50-60 વર્ષ, ત્યારે બોડીની પોતાની જે મિકેનિઝમ છે યુરિક એસિડ નો નિકાલ કરવાની, એ ક્ષમતા ધીમે ધીમે થોડી ઓછી થાય છે. જોડે જોડે અમુક રોગો કે જે ગમે તેવું એક જીનેટિક ફેક્ટર્સ પણ એમાં કામ કરતા હોય છે, કે બધી જ આપણે પ્રિકોશન રાખીએ તો પણ એ રોગ આપણામાં ડેવલપ થાય, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ફેમિલીમાં ઉપરના દાદા પડદાદાઓમાં એ વસ્તુ હોય તો આપણામાં આવવાની શક્યતા વધી જાય છે. આ પ્રકારના જયારે રોગો હોય છે તો પણ એ સમય રિલેટિવલી લેટર એજ ગ્રુપમાં હતો, 50-60. ઘણી વખત જીનેટિકલી ડેફિશિયન્સી હોય છે કે જે એન્ઝાઇમ્સ છે જે મેટાબોલિઝમ કરવા માટે, એનમાં જ ડેફિશિયન્સી હોય, ત્યારે યંગર એજમાં પણ એ આ એજ ગ્રુપ નહીં હોય, એ તો બહુ જ યંગ એજ હશે, 10 વર્ષ આસપાસમાં, એમાં પણ આ પ્રકારની તકલીફ જોવા મળી શકે. પણ ત્યારે કેસીસ ઓછા હતા અને અત્યારે કેસીસ રિલેટિવલી અર્લિયર એજીસમાં આપણને જોવા મળે છે. જી ડોક્ટર, આપે ખૂબ જ સરસ યુરિક એસિડને લઈને અમારા દર્શકોને માહિતી આપી એ બદલ આપનો આભાર. ત્યારે યુરિક એસિડ એનું મુખ્ય કારણ હોઈ શકે તમારી ખાણીપીણી અને તમારી લાઇફસ્ટાઇલ, એ તેનું મુખ્ય કારણ છે. અને જો તમે તમારા ખાવા પીવામાં ચેન્જીસ કરશો અને તમારા ખાવામાં શુગરનું પ્રમાણ ઓછું કરશો, સાથે સાથે જે યુરિક એસિડ વધવાના જે કારણો છે તેને તમે અવોઇડ કરશો, તો તમારામાં યુરિક એસિડની જે સમસ્યા છે તે નહીં ઉદભવે. અને આવા જ નવા નવા વિષયો સાથે અમે મળતા રહેશું. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનું.